વેલકમ બેક. વાત કરીએ મોડાસાના ખંભીસર ગામની વણસેલી સ્થિતિને લઈને. આ ગામમાં અત્યારે હાલ સમાજના લોકો સામસામે આવી ચૂક્યા છે. પોલીસ સાથે પણ ઘર્ષણનો બનાવ અહીં સામે આવ્યો છે. લગ્ન પ્રસંગ હતો, દલિત યુવકનો વરઘોડો નીકળ્યો અને ગામના અન્ય સમાજ દ્વારા આ વરઘોડાનો વિરોધ કરવામાં આવ્યો અને આ વરઘોડો ગામની ગલીઓમાંથી પસાર ન થઈ શકે તે માટે ગામની મહિલાઓ, ભજન મંડળીની મહિલાઓ રસ્તા ઉપર ભજન કરવા બેસી ગઈ અને રસ્તો બ્લોક કરી દીધો. ત્યાં બીજી તરફ વરઘોડાના જે લોકો હતા તેઓ પણ અડગ જોવા મળ્યા વરઘોડો નીકાળવાની રહીને અને આખરે અહીં તંગદીલી ભર્યો માહોલ સર્જાયો છે. બંને પક્ષના લોકો સામસામે આવી ગયા. મહિલાઓ અત્યારે પોતાની જીદ ઉપર જોવા મળી રહી છે. પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. સમાજના આગેવાનો ત્યાં પહોંચી ચૂક્યા છે અને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે જોડાઈએ ખંભીસર ગામથી અમારા સંવાદદાતા દર્શન રાવલ સાથે. દર્શન, બંને પક્ષ અત્યારે જીદ ઉપર છે, સમાજના આગેવાનો અને પોલીસ અધિકારીઓ સમજાવી રહ્યા છે, કેટલે પહોંચ્યો આ સમજાવટનો મામલો? દીપાલી, હજુ પણ જે છે પરિસ્થિતિ તેમની તેમ છે. કેમેરામેન લોકો જે સામસામે હતા તે હજુ તેમના તેમ છે. પોલીસ દ્વારા અહીંયા છે સમજાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે, ખસેડવાના અહીંયા જે પ્રયાસો ચાલી રહ્યા છે, જેથી કરીને અહીંયા મામલો જે છે તે શાંત પાડી શકાય. ડીવાયએસપીથી લઈને તમામ જે પોલીસ કર્મચારીઓ જે છે તે અહીંયા કામે લગાવી દેવામાં છે. ખાસ કરીને આ પરિસ્થિતિને જોતા કયા પ્રકારનો માહોલ સાહેબ, બંદોબસ્ત કયા પ્રકારનો? અત્યારે એસપી સાહેબ જે છે કઈ બોલવા માટે તૈયાર નથી. જે પ્રકારે જોઈ શકાય છે કે હોય, હમણાં થોડીક વાર પહેલા જે બાબતના ખુલાસા કરવાની, એટલે કે ત્યાં જે છે લો એન્ડ ઓર્ડર ને અહીંયા કાબુમાં લેવાની અહીંયા ચોક્કસથી પ્રયાસો થઈ રહ્યા છે. પરંતુ ક્યાંક તેમાં પોલીસ નિષ્ફળ નીકળી હોય તેના માટે કદાચ કહી શકાય છે કે અત્યારે એસપી જે છે તે કેમેરા સમક્ષ કંઈ પણ બોલવાનું ટાળી રહ્યા છે. અને અત્યારે જે પ્રકારે જોઈ શકાય છે દલિત આગેવાન પણ જે છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને તે પણ સમજાવવાનો પ્રયાસ કર્યા છે. પરંતુ મામલો જે છે તે શાંત કરવાની જગ્યાએ હજુ જે છે તે વંશી રહ્યો છે. જે મહિલાઓ અહીંયા વિરોધ ઉપર બેઠી છે તે મહિલાઓ પણ અત્યારે તેમને તેમ દ્રશ્યોમાં જોવા મળી રહી છે અને વરઘોડો પણ ત્યાંનો ત્યાં જ છે. માત્ર જે કહી શકાય છે કે જે પોલીસ અહીંયા બોલાવવામાં આવી છે, યુવાનના પિતાનો એક આક્ષેપ પણ અહીંયા છે કે પોલીસ તેમના બંદોબસ્ત માટે બોલાવવામાં આવી છે. પરંતુ અહીંયા પોલીસ જે છે સામે પક્ષી જે છે ત્યાં કામગીરી કરી રહી હોય તેવા અહીંયા આક્ષેપ પણ જે છે યુવાનના પિતા દ્વારા અહીંયા કરવામાં આવી રહ્યા છે. એટલે કે પોલીસની કામગીરી ઉપર પણ અહીંયા સવાલો એક ઊભા કરવામાં આવી રહ્યા છે. અહીંયા મામલો એક શરૂ કરવાની વાત જે છે તે હજુ સુધી નથી થઈ રહ્યું, એટલે ત્યાં જે છે પોલીસની કામગીરી પણ અહીંયા ક્યાંક નિષ્ક્રિય દેખાઈ રહી છે. પરંતુ ચોક્કસથી જે પ્રકારે દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે, પોલીસ બેરિકેડ કરીને વચ્ચે ઊભી છે. એક તરફ વરઘોડો છે, એક તરફ ભજન મંડળી જે છે અને વચ્ચે સુરક્ષાની દિવાલ કહી શકાય. તો અત્યારે હાલ જે તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ મોડાસાના ખંભીસર ગામની, આ તસવીર કે જ્યાં જાતિવાદનું ઝેર હવે પ્રસરી રહ્યું છે, તંગદીલી ભર્યો માહોલ અહીં સર્જાયો છે. આપણે જણાવી દઈએ, દલિત સમાજના લગ્ન પ્રસંગમાં એક યુવકનો વરઘોડો નીકળ્યો, પરંતુ સમાજના ગામના જે અન્ય લોકો છે તેમના દ્વારા વરઘોડો રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. મામલો વણસ્યો છે, પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા બંને પક્ષને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પરંતુ બંને પક્ષ પોતાની જીદ ઉપર અડગ જોવા મળી રહ્યા છે. બે કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે આ મામલાને સુલઝાવવાનો પ્રયત્ન કરવામાં, પરંતુ આ મામલો વધુ ને વધુ વણસતો જોવા મળી રહ્યો છે. આ તસવીર અમે આપને બતાવી રહ્યા છીએ, જે તરફ એક તરફની મહિલાઓ છે કે જે ગામની ભજન મંડળીની મહિલાઓ છે કે જેઓ રસ્તાની વચ્ચોવચ્ચ ભજન કરવા બેઠી છે અને રસ્તો બ્લોક કરી દીધો છે. દલિત પરિવારજનોનો આરોપ છે કે તેમનો વરઘોડો રસ્તામાંથી ન નીકળે તે માટે થઈને તેમણે અચાનક આ પ્રોગ્રામ ગોઠવ્યો અને ભજન કરવા લાગ્યા. તેમના વરઘોડાને રોકવાનો અહીં પ્રયત્ન કરવામાં આવ્યો છે.
કોઈ આયોજન નહોતું, છતાં પણ હવન અને ભજનનો કાર્યક્રમ અહીં ગોઠવી દેવામાં આવ્યો અને તેમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. દલિત સમાજ દ્વારા અગાઉથી જ પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું હતું અને પોલીસ પ્રોટેક્શન સાથે જ આ વરઘોડો ગામમાંથી નીકળ્યો, પરંતુ હવે આ મામલો વધુ વણસી રહ્યો છે. પોલીસ પ્રોટેક્શન હોવા છતાં વરઘોડાને ગામમાંથી નીકળવા દેવામાં નથી આવી રહ્યું. અન્ય સમાજની મહિલાઓ અને લોકો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેઓ પણ પોતાની જીદ ઉપર અડગ જોવા મળી રહ્યા છે. બે કલાકથી વધુનો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ ખંભીસર ગામમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. સમાજના આગેવાનોની પણ હવે મદદ લેવામાં આવી રહી છે. સમાજના આગેવાનો પણ બંને સમાજના જે લોકો છે તેમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. દર્શલ આપણી સાથે જોડાયેલા છે. દર્શલ, સમજાવટનો જે માર્ગ છે તે હજુ બે કલાકથી સફળ થતો તો નથી લાગી રહ્યો. સ્થિતિ વધુ ને વધુ વણસી રહી છે. પોલીસ આગળ શું કરવાનું વિચારી રહી છે? કેવી રીતે તેઓ હવે આ લોકોને સમજાવશે? દીપાની, ચોક્કસી અહીંયા સમજાવટનો જે પ્રયાસ ચાલી રહ્યો છે, અલગ અલગ રીતે અહીંયા પોલીસ કર્મચારીઓ હોય કે સ્થાનિક આગેવાન હોય તેને સાથે રાખીને અહીંયા સમજાવવામાં આવી રહ્યા છે કે તેઓ ભજન મંડળીની મહિલા હોય તેઓ અહીંયાથી ખસી જાય, અથવા તો જે કહી શકાય વરઘોડો જે છે તેઓ પોતાનો વરઘોડો પરત અહીંયાથી રૂટ બદલીને લઈ જાય. પરંતુ આ વાત જે છે બંનેમાંથી કોઈ પણ પક્ષના લોકો જે છે, સમાજના લોકો જે છે તે માનવા તૈયાર નથી. તેઓનું કહેવું એ છે કે તે વરઘોડો લઈને આ જ રૂટ પરથી નીકળશે, જ્યારે ભજન મંડળીની મહિલાઓ કહી રહી છે કે તેઓ અહીંયાથી હટશે નહીં, કારણ કે તેઓ અહીંયાથી વરઘોડો જવા દેવા માંગતા નથી. પરંતુ ભજન મંડળીની મહિલાઓનું કહેવું છે કે 3 દિવસથી તેઓ આ ભજન મંડળી કરી રહ્યા છે, ન કે આજે શરૂ કરી છે, એટલે કે ક્યાં જે છે પોતાનો વિરોધ અહીંયા સ્પષ્ટપણે ના દેખાય તે પ્રકારના નિવેદન આપી રહ્યા છે. પરંતુ જે પ્રકારના દ્રશ્યો જે છે તે ચોક્કસથી વર્ણવી રહ્યા છે કે ગ્રામજનોનો વિરોધ જે છે આ વરઘોડાને લઈને છે, આ રૂટ ઉપર નીકળવાને લઈને જે છે, અને તેને જોતા આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા જે સર્જાય છે, એક કહી શકાય છે કે આ પ્રકારે જે પરિસ્થિતિ સર્જાય છે તેને જોતા પોલીસ પણ જે છે અહીંયા હાજર જે છે, અધિકારી હાજર છે, એસપી પણ અહીંયા આવ્યા છે. પરંતુ જે સમજાવટનો દોર પોલીસ તરફથી થવો જોઈએ તે નથી થઈ રહ્યો. અત્યારે જે પ્રકારે જોઈ શકાય છે ડીજે ઉપર જે દલિત સમાજના જે આગેવાન કહી શકાય છે તેઓ અહીંયા પહોંચ્યા છે, અને તેઓ અહીંયા કહી રહ્યા છે કે વરઘોડો આગળ જશે. અત્યારે પોલીસ અને વરઘોડાના લોકો વચ્ચે જે પ્રકારે જોઈ શકાય છે ઘર્ષણ દેખાઈ રહ્યું છે. વરઘોડાને પાછળ ધકેલવાના અહીંયા પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ ત્યાંની મહિલાઓ જે છે તે સ્પષ્ટપણે માની નથી રહી. તેઓનું કહેવું છે કે તેઓ અહીંયાથી જ નીકળશે, અને આ જ બાબતને લઈને અહીંયા જે છે હવે વિરોધ થયો છે. ડીજે અહીંયા આગળ લાવવામાં આવ્યું છે પોલીસ તરફ, જે કહી શકાય છે ડીજે આગળ જબરજસ્તી જે વધારવામાં આવી રહ્યો છે. કહી શકાય જો જે પ્રકારે જોઈ શકાય છે દલિત સમાજના વરઘોડા દ્વારા અહીંયા જે છે વરઘોડો જે આગળ ધપાવવામાં આવ્યો, અને તેમાં મહિલા ઉપર અહીંયા જે છે બુલડો જે કહી શકાય છે કે ડીજે જે છે અહીંયા આગળ ચડાવવાનો પ્રયાસ કરવામાં, જેના કારણે જે અહીંયા માહોલ જે છે તે વંશો જે છે અહીંયા પથ્થરમારો એક કરવામાં આવ્યો છે, પથ્થરમારો ચાલુ થઈ ગયો છે. પરિસ્થિતિ જે છે અહીંયા અઠાડે પડવાની જગ્યાએ વણસી રહી છે. દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે કે કઈ રીતે આ જે મામલો જે છે તે શાંત પડવાની જગ્યાએ વણસો જે છે. અહીંયા મહિલાઓને ક્યાંક જે છે સામાન્ય ઈજા થઈ હોવાનું એક સામે આવ્યું છે. અત્યારે આ પરિસ્થિતિ વણસતા જે છે વરઘોડો જે છે અહીંયાથી પરત લઈ જવો પડી રહ્યો છે. મહિલાઓ જે ભજન મંડળીમાં બેઠી હતી તે અહીંયા ઊભી થઈ ગઈ છે, અને પોલીસ જે છે સતત અહીંયા પ્રયાસો કરી રહી છે કે પરિસ્થિતિ કાબૂમાં આવે. પણ જે કહી શકાય છે કે મામલો જે શાંત પડવાનો હતો તેની જગ્યાએ અહીંયા જે છે તે મામલો વણસી ગયો છે, અને તેને જોતા અહીંયા પરિસ્થિતિ જે છે બેકાબુ બની છે. અત્યારે જે છે તોડફોડ જે છે તે અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. પથ્થરમારો જે છે તે અહીંયા શરૂ કરાયો છે. જે દ્રશ્યો જે છે દેખાઈ રહ્યું છે દીપાલી, તેની અંદર જે મહિલાઓ જે ભજન મંડળીમાં બેઠી હતી તેઓ હવે ઊભી થઈ ગઈ છે, અને પરિસ્થિતિ કાબૂની બહાર થઈ ગઈ છે. અહીંયા મહિલાને જોઈ શકાય છે, તેમને ઈજા થઈ છે. બેન શું થયું? કોણ વાગ્યું? શું કરવા બેઠા હતા? ઓકે, હા, શું કરવા બેઠા હતા? ભજન કરતા હતા. શેના માટે? હા, ગાયત્રીના ભજન. અચ્છા, જે રીતે જોઈ શકાય છે પોલીસ જે છે
લોકોને દૂર કરવાના અહીંયા પ્રયાસો કરી રહી છે, જેથી કરીને જે પથ્થરમારો જે થયો છે તેમાં ઈજા જે થઈ છે મહિલાઓને તેઓને પણ અહીંયા દૂર લઈ જવામાં આવ્યા છે. મહિલાનું કહેવું છે કે તેમને ઈજા થઈ છે, દ્રશ્યોમાં અહીંયા દેખાય છે. પરિસ્થિતિ કાબૂની બાદ છે, પોલીસ જે છે તે અહીંયા જોઈ શકાય છે કે પોતાનો બચાવ કરી શકે તે પ્રકારે જે છે આગળ વધી ગઈ છે. લાઠીચાર્જ અહીંયા કરવામાં આવે છે લોકોને દૂર કરવા માટે. એક કહી શકાય છે કે બે કલાકથી જે છે સમજાવટનો અહીંયા પ્રયાસ જે અહીંયા કરવામાં આવતો હતો તે સમજાવટ ત્યાં જે છે નિષ્ફળ નીવડી છે, અને જે દલિત સમાજના આગેવાન દ્વારા પણ અહીંયા સમજાવટનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રયાસ જે છે ક્યાંક અહીંયા નિષ્ફળ નીવડ્યો છે. પોલીસનો પ્રયાસ નિષ્ફળ નીવડ્યો છે અને તેના કારણે અત્યારે જે છે પરિસ્થિતિ જે છે તે અહીંયા ચોક્કસથી અલગ સ્વરૂપ ધારણ કર્યું છે. અત્યારે જે પ્રકારે દ્રશ્યમાં જોઈ શકાય છે, એસપી ખુદ જે લોકોને કહી રહ્યા છે કે હવે શાંત થાવ, પરંતુ કેટલાક લોકો જે છે હજુ પણ જે છે પથ્થરમારો કરી રહ્યા છે એસપી ઉપર. અને આ પ્રકારે કહી શકાય છે કે મામલો જે છે અત્યારે શાંત પડવાની જગ્યાએ એક અલગ સ્વરૂપ ધારણ કરી લીધું છે. જે બે પક્ષ અત્યાર સુધી બેસીને વિરોધ કરી રહ્યા હતા, ઉભા રહીને વિરોધ કરી રહ્યા હતા, તેના બદલે હવે પથ્થરબાજી ઉપર આવ્યા છે, તોડફોડ ઉપર આવ્યા છે. દ્રશ્યોમાં હું બતાવવા માંગીશ કેમેરામેન મૌલિકને કહી, સામે જે પ્રકારે જોઈ શકાય છે આખું ટોળું ઊભું છે અને તે ટોળું જે છે અહીંયા સતત જે છે તે પથ્થરમારો અહીંયા કરી રહ્યું છે. પોલીસ ઉપર અહીંયા પોલીસને એક ટાર્ગેટ કરવામાં આવી રહી છે, અને આ પ્રકારે અહીંયા ક્યાંક જે છે તે પરિસ્થિતિ જે છે કાબુ બહાર ગઈ છે. અને કહી શકાય છે કે જે પરિસ્થિતિ જે પહેલી શરૂઆતમાં જે માહોલ હતો તેના કરતાં કંઈક અત્યારે અલગ દેખાઈ રહ્યું છે. પોલીસ કર્મચારી અહીંયા હેલ્મેટ અને લાકડી સાથે જે છે આગળ વધી રહ્યા છે, લોકોને દૂર કરવાના અહીંયા પ્રયાસો થઈ રહ્યા છે. એટલે કે બે સમાજના લોકો અત્યારે જે વિરોધ કહી શકાય જે શાંતિથી કરી રહ્યા હતા તે હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એસપી પણ ખુદ જે છે પોતાનું જે સુરક્ષા હેલ્મેટ જે છે તે પહેરીને અત્યારે અહીંયા દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે. એક સીધી રીતે કહી શકાય છે કે પરિસ્થિતિ અહીંયા હવે કાબૂની બહાર ગઈ છે. અન્ય પોલીસની પણ જે છે અહીંયા મદદ લેવામાં આવી શકે છે. એસપી જે છે ફોન ઉપર સતત જે છે તે સંપર્ક કરી રહ્યા છે કે અન્ય જે પોલીસ ફોર્સ જે છે તેને બોલાવી શકાય. અને આ તરફ જે પ્રકારે દર્શન, આભાર માહિતી આપવા બદલ. તો આપણે જણાવી દઈએ ખંભીસર ગામમાં અત્યારે સ્થિતિ વધુ વણસી છે. જે અત્યાર સુધી શાંતિપૂર્ણ રીતે વિરોધ કરતા હતા ત્યાં પોલીસની હવે દરમિયાનગીરી અને પોલીસે પણ મામલાને શાંત પાડવા માટે પથ્થરબાજોની સામે લાઠીચાર્જ કર્યો છે.